प्रणाम. हरे कृष्णा. वेलकम. प्रणाम. स्वागत છે સર્વનું શ્રી રાધા ગોવિંદા મંદિર, ઇસ્કોન, નંતુર, મંગલુરુ તરફથી. We'll start with મંગલાચરણ. પ્રભુજી દંડવત પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांच श्रीरूपं साग्रजातं सहगणमितं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णं एवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु हरे कृष्ण. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकतः कृष्णः शृण्वतां स्वकतः कृष्णः पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि हृदयन्तस्थो भद्राणि विधुनोति सुरीत्सिताम्. विदुनोति नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया. नित्यं भागवत सेवया. भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी.
ભક્તિ ભવતી નૈષ્ઠિકી. ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ નિત્ય સેવનથી થાય છે. હરે કૃષ્ણ. મારા બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે? મારો અવાજ બરાબર આવે છે પ્રભુ? હા પ્રભુજી. પ્રભુજી. થેન્ક યુ. તો આ પ્રયત્ન આપણે કરીએ હૃદયપૂર્વક તો ભાગવતમમાં જ પ્રોમિસ આપેલું છે, મહાત્મા ભાગવતમમાં જ આપેલું છે કે રેગ્યુલર કરશું તો ચોક્કસ આપણને શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે કે જે ચરમ લક્ષ્ય છે. બીજા કોઈ પણ યોગ, અષ્ટાંગ યોગ, જ્ઞાન અને ધ્યાન દ્વારા જે કંઈ પણ આપણને મળી શકે એ બધું જ તુચ્છ છે. સૌથી શ્રેષ્ઠ છે શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં પ્રેમભરી ભક્તિમય સેવાની પ્રાપ્તિ થવી. અને ધેટ હેપન્સ only by નિત્યમ ભાગવત સેવા every day. We must do. કે ચાલો ઓલમોસ્ટ વી આર એટ ધ એન્ડ, રાઈટ. 9મો અધ્યાય જે છે પ્રથમ સ્કંદનો એ અંત થવામાં છે. અને અમરીશ પ્રભુ ને વિનંતી કે પ્લીઝ શ્લોક શેર કરશો, બિકોઝ આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે મારું એમાં વોટ્સએપ કે બીજું કોઈ જ એપ ઇન્સ્ટોલેબલ નથી. સો ધીસ લેપટોપ ઇઝ ઓનલી ફોર ઝૂમ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 49, રાઈટ, 49. અને ધીસ ઇઝ ધ લાસ્ટ વન, આઈ થિંક. ઓકે, વેરી નાઇસ પ્રભુ. ચાલો. પિત્રાચાનુમતો રાજા પિત્રાચાનુમતો રાજા વાસુદેવાનુમોદિતઃ વાસુદેવાનુમોદિતઃ ચકાર રાજ્યમ ધર્મેણ ધર્મેણ પિતૃપૈતામહં વિભુઃ પિતામહં વિભુઃ પિત્રાચાનુમતો રાજા પિત્રાચાનુમતો રાજા વાસુદેવાનુમોદિતઃ વાસુદેવાનુમોદિતઃ ચકાર રાજ્યમ ધર્મેણ ધર્મેણ પિતૃપૈતામહં વિભુઃ પિતામહં વિભુઃ પિત્રાચાનુમતો રાજા પિત્રાચાનુમતો રાજા વાસુદેવાનુમોદિતઃ વાસુદેવાનુમોદિતઃ ચકાર રાજ્યમ ધર્મેણ ધર્મેણ પિતૃપૈતામહં વિભુઃ પિતૃપૈતામહં વિભુઃ. ગઈકાલે આપણે જોયું હતું કે શ્રીલા પ્રભુપાદ 43મા શ્લોકના ભાવાર્થમાં છેલ્લે એવું કહે છે કે ગાંધારી જે છે સ્ત્રી હોવા છતાં એમની તુલના કોની સાથે કરવામાં આવે છે? ખાલી જગ્યા પૂરો. ભીષ્મદેવજી જોડે. ભીષ્મ પિતામહ. બહુ સરસ, થેન્ક યુ.
ધ્યાનથી સાંભળ્યું છે એ પ્રતિપાદિત થાય છે, એટલીસ્ટ જે તરત જ જવાબ આપે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો એમને મહાન તપસ્વી કીધા છે. ભીષ્મ પિતામહનું વ્રત શું હતું કે આજીવન બ્રહ્મચર્ય પાલન કરીશ અને રાજ્યનું રક્ષણ કરીશ. બરાબર. અને ગાંધારીજીનું વ્રત હતું કે પતિ જે છે એ અંધ છે તો હું પણ આંખે પાટી બાંધીને એમનું અનુસરણ કરીશ. રાઈટ. ધીસ વોઝ હર વાવ. તો તપ જે છે એ બળ છે. તમને જીવનમાં આ બળનો ચોક્કસ અનુભવ વારે ઘડીએ થતો હોય છે. રાઈટ. ઇટ ઇઝ નોટ નોર્મલ થિંગ. જેમ જેમ આપણે તપ કરીએ એમ બળ વધે છે. આજના તપસ્વીઓની યાદી આ પ્રમાણે છે. તો કયા કયા તપસ્વીઓ છે આજે? લેટ મી સી. ટુ સ્ટાર્ટ વિથ વી હેવ જલ્પાજી, જલ્પા મકવાણાજી, દર્શના રાજગોરજી, અલ્પા ગૌરજી, અનિતા માતાજી, અમિતા રાવલ, ગીતા સથવારાજી, હીર પટેલજી, નમ્રતાજી, નિર્મલાજી, શોભાજી, વિજયાજી, જિગ્નેશ કોશિયા પ્રભુ, સુરેશભાઈ, જિગ્નેશ દરબાર પ્રભુ, અમરીશ પ્રભુ, કીર્તિકુમાર પ્રભુ, ડૉક્ટર પ્રકાશ પારેખ, બાપુ શ્રી અમરસિંહજી, જયેશ ડોડિયાજી, ગુરુનાથ ખડકે પ્રભુ, so many. વેરુભા વાઘેલા also for some time. So all તપસ્વીઓને ખૂબ ખૂબ અભિનંદન છે. અને ધીરે ધીરે એકચ્યુઅલી આપણને અનુભવ થાય કે આ જે તપ છે એ બહુ જ ગુહ્ય થઈ રહ્યું છે. રાઈટ. દાખલા તરીકે તમારું પોસ્ચર હોય, એટલે કે તમે કેવી રીતે જપ કરો છો, એ શરીરની સ્થિતિ, અને બીજું કે તમારું પોતાનું જે કેમેરો ફોકસ કરતો હોય, ધેટ ઓલ્સો ઇઝ વેરી મચ ઇન્સ્પાયરિંગ. એકદમ સામે જોઈને એનાથી પ્રેરણા મળે ને, એ ટાઈપનું એ કેમેરાનું પણ ફોકસ મહત્વનું છે. કારણ કે નાઉ વી આર ઓન ટેકનોલોજી, ઓનલાઈન. તમે બધા અલગ અલગ જગ્યાએ છો, આપણે બધા જ વિશ્વના કોઈ અલગ અલગ ખૂણે છીએ, પણ સ્વાભાવિક રીતે અત્યારે જાણે એક જ સાથે એક જ હોલમાં આવી ગયા હોઈએ એવું નથી લાગતું? રાઈટ. તો એવી રીતે જપમાં પણ એક સાથે જપ કરતા હોઈએ એવું લાગે છે. ઘણા બધા ભક્તોના ફીડબેક 1-to-1 આવ્યા છે અને ખરેખર બહુ જ ઇન્સ્પાયરિંગ છે. એવરીબડી ફીલ્સ એન્કરેજ્ડ, મોટિવેટેડ, ઇન્સ્પાયર્ડ ટુ ચેન્ટ વેરી એટેન્ટિવલી એન્ડ સબમિસિવલી. ધીસ ઇઝ નોટ સ્મોલ. આપણે જપ કરતા કરતા બીજા વૈષ્ણવોની પણ સેવા કરી રહ્યા છીએ. પ્રભુપાદ કહે છે વૈષ્ણવ એટલે એવું નહીં કે જે બહુ જ એક્ઝોલ્ટેડ હોય એ જ, પણ જે ભવિષ્યમાં પણ જે સારા ભગવાનના ભક્ત બનવાના હોય એની પણ સેવા કરી રહ્યા છો. રાઈટ. એ આગળ જઈને ઘણા બધા જપ કરશે, ઘણું બધું ભગવદ્ ગીતા ભાગવતમનું અધ્યયન કરશે અને ભક્તિમય જીવન જીવશે. સો દે આર ઓલ ફ્યુચર ગ્રેટ વૈષ્ણવાસ. રાઈટ. તો જ્યારે આપણે સરસ રીતે આપણો કેમેરો સેટ કરીને અને વ્યવસ્થિત પોસ્ચરમાં ધ્યાનપૂર્વક શરણાગતિ લાવવાનો પ્રયત્ન કરીને જપ કરીએ છીએ, then it inspires all Vaishnavas, and that helps everybody to connect with Krishna. Right? લાઇટ ચાલુ હોવી, વ્યવસ્થિત પ્રકાશ હોવો, તમારો ચહેરો દેખાઈ શકવો જોઈએ, મારા હોઠ હલતા હોય દેખાય, ભલે અધરવાઇઝ બોડી છે સ્ટીલ હોય, that may be one of the good postures, but that is very important. So please continue doing that. This is very important. અને બધાને ભાવભીનું આમંત્રણ છે, જો તમે જોડાશો તો તમારું તપ પણ ચાલુ થઈ જશે. તપ ક્યાંથી ચાલુ થાય ખબર છે? આગલા દિવસ રાતથી ચાલુ થાય, સાંજથી ચાલુ થાય. જલ્દી જમી લેવું છે, જલ્દી ઊંઘી જવું છે, જલ્દી ઉઠવું છે અને જલ્દી સરસ જપ કરવા છે. રાઈટ. તપ તો આગલા દિવસથી જ ચાલુ થઈ જાય છે. એવું નથી કે સવારે ઉઠીએ ત્યારથી. હા, પેલી રજાઈ છોડવાની જે ક્ષણો છે એ તપનો સૌથી ભીષણ ભાગ છે. રાઈટ. શિયાળાનો હજી પ્રભાવ ગયો નથી, પણ વી મસ્ટ ઓલ ટ્રાય. રાઈટ. ઓકે, ચાલો. પ્રભુજી, આઈ થિંક ફર્સ્ટ જેમને ગઈકાલે શ્લોક નહીં બોલાવ્યો હોય એમને મોકો આપવા વિનંતી છે. અને બધાને વિનંતી છે કે સિંગલ લાઈનમાં ગાય. દેટ શુડ બી ઇઝી ફોર, કારણ કે ઘણા બધા લોકો ન ગાઈ શકે, એટલે એક વખત ડબલ લાઈનની ટ્યુન ચાલુ થાય તો પછી તેના અધર્સ કેન નોટ સિંગ. સો પ્લીઝ, જે લોકોએ ગઈકાલે નહીં ગવડાવ્યું હોય એ લોકોને પહેલા ગાવાની વિનંતી છે. યસ પ્લીઝ. હરે કૃષ્ણ.
हरे कृष्ण। पित्रा चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण धर्मेण पितृपेतामहं विभुः पितृपेतामहं विभुः पित्रा चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण धर्मेण पितृपैतामहं विभुः पितृपैतामहं વિભુઃ તમે ધ્યાનથી સાંભળશો ને, થોડી પ્રેક્ટિસ કરશો તો તમને રાગ આવશે. એકચ્યુઅલી તમારી 4 લાઈન એક જ રાગમાં જાય છે, એવું નથી. ફર્સ્ટ અને સેકન્ડ, થર્ડ અને ફોર્થ એ બેનો ક્લાસ છે. યુ નો, પ્લીઝ પ્રેક્ટિસ. યસ, નેક્સ્ટ પ્રભુજી. 1 2 3 4 5 કોઈ નથી. ઓકે, જેમને કાલે બોલાવ્યું હોય એ લોકો પણ એ પ્રભુજીમાંથી કોઈને બોલાવવું હોય તો બોલાવી શકે છે. નાઉ ઇટ્સ ઓપન ફોર ઓલ. पित्रा चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृपेतामहं विभुः पित्रा चानुमतो राजा पित्रा चानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण राज्यं धर्मेण पितृपेतामहं विभुः पितृपेतामहं विभुः पित्रा चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण राज्यं धर्मेण पितृपैतामहं
पितृपैतामहं विभुः पितृपैतामहं विभुः पित्रा चानुमतो राजा पित्रा चानुमतो राजा वासुदेवा अनुमोदितः अनुमोदितः चकार राज्यं धर्मेण राज्यं धर्मेण पितृपैतामहं विभुः to practice. Yes. Charo perfect है. Yes, Mataji's Mataji. चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण धर्मेण पितृपैतामहं विभुः पितृपैतामहं विभुः अनुमतो राजा वासुदेवानुमोदितः चकारराज्यं धर्मेण पितृपैतामहं विभुः पित्रा चानुमतो राजा पित्रानुमतो राजा चकार राज्यं धर्मेण पित्रा चानुमतो राजा वासुदेवाय नुमोदितः चकार राज्यं धर्मेण पितृपैतामहं विभुः पित्रा चानुमतो राजा चानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण
पितृपेतामहं विभुः पित्रा चानुमतो राजा पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृ विभुः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृपेतामहं विभुः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृपैतामहं विभुः चकार राज्यं धर्मेण पितृपेतामहं विभुः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृपेतामहं विभुः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्य धर्मेण पितृपैतामहं विभुः पित्राचानुमतो राजा वासुदेवानुमोदितः चकार राज्यं धर्मेण पितृपेतामहं विभुः શબ્દાર્થ બોલીશું આપણે. પિત્રાહા કાકા ધૃતરાષ્ટ્ર વડે અને અનુમતઃ તેમની અનુમતિથી રાજા રાજા યુધિષ્ઠિર રાજા યુધિષ્ઠિર વાસુદેવ અનુમોદિતઃ ભગવાન શ્રી કૃષ્ણના અનુમોદનથી વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણના અનુમોદનથી ચકાર કર્યું રાજ્યમ રાજ્ય ધર્મેણ રાજ્ય ધર્મ પ્રમાણે પિતૃ પિતા પૈતામહમ બાપ દાદાઓ પૂર્વજો
પિતામહં બાપ દાદાઓ પૂર્વજો વિભુહુ ના જેટલા મહાન મહાન ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. અનુવાદ. ત્યાર પછી મહાન ધર્મરાજા મહારાજ યુધિષ્ઠિરે કાકાની સંમતિથી અને ભગવાન શ્રી કૃષ્ણના અનુમોદનથી રાજ્ય ધર્મ પ્રમાણે રાજ્ય શાસન કર્યું. હરે કૃષ્ણ. ભાવાર્થ વાંચો લલિતકુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે ભાવાર્થ બાય કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. મહારાજ યુધિષ્ઠિર માત્ર કર વસૂલ કરનારા રાજા ન હતા. તેઓ હંમેશા રાજા તરીકેના કર્તવ્યોથી સભાન હતા. આ કર્તવ્ય પિતાના કે ગુરુના કર્તવ્યથી ઓછું નથી. રાજાએ સામાજિક, રાજકીય, આર્થિક અને આધ્યાત્મિક વિકાસની દ્રષ્ટિએ પ્રજાના કલ્યાણનું ધ્યાન રાખવાનું હોય છે. રાજાએ એ જાણવું જોઈએ કે ભૌતિક પરિસ્થિતિના બંધનોમાંથી આત્માને મુક્ત કરવા માટે માનવ જીવન છે અને તેથી પ્રજા પૂર્ણત્વની આ શ્રેષ્ઠ અવસ્થાને પ્રાપ્ત કરે એ રીતે તેની સંભાળ રાખવાનું રાજાનું કર્તવ્ય છે. મહારાજ યુધિષ્ઠિર આ સિદ્ધાંતોને ચુસ્તપણે અનુસરતા હતા. આ બાબત હવે પછીના અધ્યાયમાં જોઈ શકાશે. તેઓ સિદ્ધાંતોનું પાલન કરતા હતા એટલું જ નહીં, પણ રાજકાજમાં જે અનુભવી હતા તેવા પોતાના કાકાની અનુમતિ પણ તેમણે મેળવી હતી અને ભગવદ્ ગીતાના તત્વજ્ઞાનના ઉદ્ગાતા ભગવાન શ્રી કૃષ્ણનું પણ એમાં અનુમોદન હતું. મહારાજ યુધિષ્ઠિર એક આદર્શ રાજા છે અને મહારાજ યુધિષ્ઠિર જેવા તાલીમ પામેલા રાજા હેઠળની રાજાશાહી એ ઘણી ઊંચી કોટીની સરકાર છે કે જે આધુનિક પ્રજાતંત્ર કે લોકો વડે ચાલતી લોકોની સરકાર કરતા પણ ઓછું છે. ખાસ કરીને આ કળિયુગમાં બધો લોક સમૂહ જન્મે શુદ્ર હોય છે. મૂળભૂત રીતે નીચા કુળમાં જન્મેલો કુસંસ્કાર પામેલો માણસ દુર્ભાગી અને કુસંગી હોય છે. તેઓ પોતે જીવનનું શ્રેષ્ઠ ધ્યેય શું છે તે જાણતા નથી. તેથી તેમણે આપેલા મતોનું ખરેખર કંઈ મૂલ્ય નથી અને તેથી આવા બે જવાબદાર મતો દ્વારા ચૂંટાયેલા લોકો મહારાજ યુધિષ્ઠિર જેવા જવાબદાર પ્રતિનિધિઓ બની શકતા નથી. સ્વામી પ્રભુપાદ શ્રીનો જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. પિત્રાનુમતઃ બહુ સરસ શબ્દ છે. ગઈકાલે આપણે વાત થઈ હતી કે ધૃતરાષ્ટ્ર ખૂબ શોકાતુર હતા. કયા બે કારણો હતા જેના કારણે શોકાતુર હતા? એક તો એમના 100 પુત્રોનો વધ થયો હતો અને પિતામહનું અવસાન. વટવૃક્ષ સમાન ભીષ્મદેવનું અવસાન થયું. પિતામહનું અવસાન. વેરી ગુડ, વેરી ગુડ, એક્સલન્ટ. પહેલું કારણ તો લગભગ બધાને ખબર હોય. બીજું કારણ જો આપણે પ્રભુપાદનો ભાવાર્થ વાંચ્યો હોય તો ખબર હોય અને ધ્યાનથી તમે બધાએ સાંભળ્યો છે એનું આ પ્રમાણ છે. તો ખૂબ શોકાતુર હતા. અને આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે યુધિષ્ઠિર મહારાજ એમને આશ્વાસન આપવા આવે છે અને પછી યુધિષ્ઠિર મહારાજ કેવું શાસન ચલાવે છે. એક તો આપણે વાત થઈ હતી દરેક પ્રકારના નિર્ણયોમાં, ઇસ્યુઝમાં એ એમનો ઓપિનિયન લે, તમારો ઓપિનિયન શું છે, અને પછી એની પરમિશન પણ લે કે આ બધા ઓપિનિયન્સ છે અને એના ઉપરથી મને લાગે છે કે આમ કરવું જોઈએ, તો તમે મને આજ્ઞા આપો તો હું આમ કરું. કેન યુ ઇમેજિન? જે વ્યક્તિએ પોતાના બાળકોને છૂટો દોર આપી દીધો હતો કે તમે આમને મારી નાખો, એમને હટાવો રસ્તામાંથી, એ વ્યક્તિને
મોટામાં મોટું સન્માન આપવું, અને ન કેવલ બાહ્ય રીતે સન્માન આપવું, પણ એક્ઝેક્ટલી એને બધા જ નિર્ણયોમાં સામેલ કરવા અને એની પરમિશન લઈને કાર્ય કરવું, એ તો ધર્મરાજ યુધિષ્ઠિર સિવાય બીજા કોઈનાથી શક્ય ના હોય. એવું નથી કે એમને ડિસિઝન લેતા નહોતું આવડતું, એમની નિર્ણય શક્તિ એકદમ સતર્ક હતી. હી વોઝ મેનિફેસ્ટેશન ઓફ રિલિજન, ધર્મનો સાક્ષાત અવતાર હતા. એટલે એમનું નોલેજ જે છે એ ખૂબ જ હાઈ હતું દરેક પ્રકારના વિષયોમાં. છતાં પણ ધૃતરાષ્ટ્રને એમને અદ્ભુત રીતે, જેને કહેવાય ને કે હર્ષિત કર્યા છે. ધૃતરાષ્ટ્ર ખૂબ આનંદિત હતા, એકદમ જેને કહેવાય કે એમને સંતોષ હતો કે દુર્યોધન પણ બધું મને આટલું બધું તો જેને કહેવાય કે કમાન્ડ નહોતો આપતો. અને અહીંયા આગળ કીધું છે, જુઓ, ભીષ્મ પિતામહે યુધિષ્ઠિર મહારાજને સમજાવ્યા હતા કે ભાઈ આ જે કંઈ પણ થયું છે એના તમે જવાબદાર નથી, જે થયું છે સારું થયું છે અને એટલા માટે તમારે શાસન સ્વીકારવું જોઈએ. છતાં પણ બધું જ ફાઇનલ થઈ ગયું, છતાં પણ પરમિશન લીધી છે. અનુમત, શ્રી કૃષ્ણની સાથે અનુમોદિત શબ્દનો અર્થ થાય, શબ્દ મૂક્યો છે. જ્યારે અહીંયા આગળ અનુમત એટલે કે અનુમતિ લેવી, અનુમતિ લેવી એટલે કે પરમિશન લેવી, એટલે કે આજ્ઞા લેવી, કે હે કાકા, હે તાऊ, હે ધૃતરાષ્ટ્રજી, તમારી આજ્ઞા હોય, અનુમતિ હોય અને ઓર્ડર હોય તો હું આ પૃથ્વીનું સમ્રાટ પણ સ્વીકાર કરું. સો ધીસ ઇઝ ધ લેવલ ઓફ ડિવોટીઝ. ભગવાનના ભક્તો કેટલા મહાન હોય છે એ આની ઉપરથી ખબર પડે છે. જે વ્યક્તિ આટલો બધો જેને કહેવાય કે અપકાર કરે, એ વ્યક્તિને પણ જેને કહેવાય ને કે આટલું બધું અભિભૂત કરી દેવું, એ સામાન્ય વાત નથી. તમારી ઉપર જેને ઘણા બધા જેને કહેવાય કે પ્રહાર કર્યા હોય, તમારી વિરુદ્ધમાં ષડયંત્ર બનાવવામાં બધો જ સપોર્ટ આપ્યો હોય, અને છતાંય એ વ્યક્તિને એની જન્મની પોઝિશન, કાકા એટલે જન્મની પોઝિશન કહેવાય ને, એ પ્રમાણે એને આટલું બધું જેને કહેવાય કે માન આપવું અને આગળ કરવા એ બહુ જ રેર છે. એકચ્યુઅલી આપણને ભાગવતમમાં આગળ એક બીજી ઘટના આવશે જે મેં તમને ગઈકાલે પણ ઇંગિત કરી હતી કે વિદુરજી જ્યારે તીર્થાટનથી પાછા આવે છે, ધૃતરાષ્ટ્રનું કુરુક્ષેત્રનું યુદ્ધ પૂરું થઈ ગયું હોય છે, ત્યારે વિદુરજી આખી જિંદગી એકચ્યુઅલી ધૃતરાષ્ટ્રને આંખો ખોલાવવાનો પ્રયત્ન કરે છે કે ભાઈ આ જીવન નથી, મનુષ્ય જીવનનો બહુ જ મોટો મિનિંગ છે, પણ ધૃતરાષ્ટ્ર માનતા નથી હોતા, રાઈટ. આખી જિંદગી એમને કીધું કે આ દુર્યોધન જે છે સાપ છે, એ સાપને પહેલા જ મારી નાખ, ભલે તારા છોકરા હોય, પણ નથી માનતા. અને પછી જ્યારે બધું થઈને હવે જ્યારે વિદુરજી આવે છે ત્યારે ધૃતરાષ્ટ્ર તૈયાર થઈ જાય છે અને છોડી પણ દે છે બધું. વાય, હાઉ ધીસ હેઝ હેપન? એક તો વાત એ વખતે પ્રભુપાદ એ વાત કરે છે કે હંમેશા ડિવોટીઝ પ્રયત્ન કરતા રહે છે કે બીજા જીવો પણ જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટતા રહે, એટલે કન્ટિન્યુઅસ પ્રીચિંગ કરતા રહે છે. અને ઓપોર્ચ્યુન ટાઈમે કૃષ્ણ જે છે એ પેલા જીવને છોડાવી દે છે, રાઈટ. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. પણ દાખલા તરીકે તમે બધા રોજે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો છો, આજે બી મેં વાંચ્યું, 20 કરતા વધારે ડિવોટીઝ સરસ જપ કરે છે. તમે રોજે ભાગવતમ, ભગવદ્ ગીતાનું અધ્યયન કરો છો, રાઈટ. તમે બધા ઈચ્છા કરો કે ફલાણી વ્યક્તિ જે છે એને ભક્તિ મળવી જોઈએ અને એનો આધ્યાત્મિક વિકાસ થવો જોઈએ, એને ફરીથી જન્મ મૃત્યુમાં ના આવવું જોઈએ. તમે વિચાર કરો, કોઈક દિવસ એવો થાય કે વ્યક્તિમાં ચોક્કસ પરિવર્તન આવે, રાઈટ. તો એવી રીતે ધૃતરાષ્ટ્રમાં આજીવન પરિવર્તન નહોતું આવ્યું, છેલ્લે પરિવર્તન આવ્યું. એનું કારણ શું છે? એનું દિલ જે છે યુધિષ્ઠિર મહારાજે જીતી લીધું હતું. ભક્તોની સાથે એ રહેવાનું એમને ચાલુ કર્યું. પાંડવોની સાથે, પાંડવો કેટલા મહાન છે એ નજીકથી જોયું ત્યારે જ ખબર પડી કે યુધિષ્ઠિર ચોક્કસ ગાદીએ ના બેઠા હોત જો ધૃતરાષ્ટ્રે જેને કહેવાય અનુમતિ ના આપી હોત તો. If you would not have permitted, if you would not have ordered, યુધિષ્ઠિરજી, even after all consolation, જે કે ભાઈ કન્સલ્ટિંગ મળ્યું છે, he would not have been enthroned on the હસ્તિનાપુર, રાઈટ. એમને એ ના કર્યું હોત. સો
ધૃતરાષ્ટ્રનું હૃદય જીતી લીધું છે, રાઈટ. આપણે બીજા ડિવોટીઝ સાથે આપણું બિહેવિયર વર્તન હોય, આપણે એવો પ્રયત્ન કરીએ કે પહેલાં આપણે એમનું હૃદય જીતીએ, રાઈટ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા બધા ડિવોટીઝ હોય, એમના જીવનસાથી હોય, પતિદેવ હોય કે પત્ની હોય, ના માનતા હોય, તો એની અગેન્સ્ટમાં જવાની જરૂર નથી. વી હેવ ટુ ટ્રાય ટુ વિન ધ હાર્ટ. ધૃતરાષ્ટ્રનું હૃદય જીત્યું છે યુધિષ્ઠિર મહારાજે. એમના જીવનથી પ્રભાવ પડ્યો છે, એટલે કે એ જે સમય જે છે એ જોડે રહ્યા, એમાં નીચે અંદર પેલું કહેવાય ને કે પથ્થરની અંદર હથોડા પડે ઉપરથી અને અંદર ક્રેક ડેવલપ થતી જાય, એ ક્રેક ડેવલપ કરવાનું કામ કર્યું છે યુધિષ્ઠિર મહારાજે. એમના વર્તનથી, એમના સત્સંગથી, મે બી એવું પણ હશે કે જે અન્ન ત્યાં આગળ બનતું હશે એ ભગવાનને ભોગ લગાવીને પછી પાછું ધૃતરાષ્ટ્ર પાસે જતું હશે, એટલે ધૃતરાષ્ટ્રની સુકૃતિઓ વધતી જતી હશે, રાઈટ. અને એટલે છેવટે પછી બધું કીધા વગર રાતોરાત વિદુરજી સાથે જંગલમાં જતા રહે છે. એટલું સારું થયું એમને ગયા એ કે 5 દિવસમાં એમનું મૃત્યુ થઈ જાય છે. પછી વિધિન 5 days દાવાનળમાં ઇનફેક્ટ એ શરીર ત્યજે છે. પણ ઇટ ઇઝ હાઉ ઇટ હેપન્સ, transforming the lives, right? This doesn't happen overnight. અનુમોદિતઃ અને અનુમતઃ, ધૃતરાષ્ટ્રના હૃદયનું પરિવર્તન કર્યું છે, આજ્ઞા પ્રાપ્ત કરી છે. પહેલા બધાને છેડે ચોક જાહેર થયું છે કે એમની આજ્ઞા પ્રમાણે યુધિષ્ઠિર ગાદી ઉપર બેઠા છે. નેક્સ્ટ પોઈન્ટ છે વાસુદેવા અનુમોદિત. ભગવાન શ્રી કૃષ્ણની હા ભણવાથી એમને અનુમોદન આપ્યું. એનાથી દાખલા તરીકે તમે બધા આપણી લોકશાહીની પ્રથા છે એનાથી જાણકાર હશો કે ઇલેક્શન થઈ જાય અને પછી પેલા સંસદમાં મળતા હોય બધા ભેગા, તો પછી જે ગ્રુપના વધારે સીટો હોય એ ગ્રુપમાંથી એક વ્યક્તિનું નામ કોઈ બોલે અને બીજા અનુમોદન આપે, રાઈટ. અને એ રીતે કરીને પછી સર્વાનુમતે નક્કી કરવામાં આવે કે આ નેતા છે, બરાબર. તો અનુમોદન જે છે એ બહુ જ મહત્વની વસ્તુ છે. અને અનુમોદન કોનું લેવાનું એ પણ બહુ મહત્વની વસ્તુ છે. અહીંયા આગળ તમે જુઓ, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનું અનુમોદન લીધેલું છે કે હું આ રાજ્ય ગ્રહણ કરું. હા, એટલે ધૃતરાષ્ટ્રે આજ્ઞા આપી, શ્રી કૃષ્ણજીએ અનુમોદન આપ્યું છે. ભક્તિ રસામૃત સિંધુ, નેક્ટર ઓફ ડિવોશન, જે આપણે લેવલ 3 અને લેવલ 4 પણ ભણીએ છીએ, એમાં આવે છે કે કયા કાર્યો કરવા જોઈએ, તો કેવી રીતે નિર્ણય લેવો લાઈફમાં, શું કરવું શું ના કરવું. તો એમાં શ્લોકમાં આવે છે, રૂપ ગોસ્વામી મહારાજ લખે છે, આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિ ઉચ્યતે. જે ડિસિઝન એવા હોય કે નિર્ણય લઈને એ પ્રમાણે કાર્ય કરવાથી આપણને કૃષ્ણાનુશીલનમ એટલે કે કૃષ્ણજીની ભક્તિ કરવામાં, સેવા કરવામાં આપણને અનુકૂળતા પડે એવા કાર્યો આપણે કરવા જોઈએ. તો એવા કાર્યો કરવાથી આપણે આપણું મનુષ્ય જીવન સાર્થક કરી શકીએ છીએ. યુધિષ્ઠિર મહારાજ આખા પૃથ્વીનું સમ્રાટ પદ સ્વીકારે છે એવું બની શકે, એમ તો એ ભગવાનના મહાન ભક્ત છે, પણ સામાન્ય વ્યક્તિ જો મોટા શાસન પર બિરાજે અથવા ઘણું ધન મળે, ઘણી સત્તા મળે, ઘણી નામના મળે, તો ચોક્કસ એવું બની શકે કે એ પોતે પથભ્રષ્ટ થઈ જાય અને જન્મ મૃત્યુના ચક્રમાં ફરીથી ફસાઈ જાય. મોટે ભાગે એવું બનતું હોય છે, રાઈટ. વધુ ધન, વધુ કીર્તિ, વધુ સત્તા એ માણસને બેબાકળો બનાવી દે છે, રાઈટ. તો કૃષ્ણજીના અનુમોદનથી એમને આ કાર્ય સ્વીકાર્યું છે. આ કાર્ય એવી રીતે નથી સ્વીકાર્યું કે પોતાના ભોગવિલાસ માટે કે ઇન્દ્રિય તૃપ્તિ માટે સમ્રાટ બન્યા છે, ના. બીકોઝ કૃષ્ણ વોન્ટેડ હિમ ટુ રૂલ ઓવર ધ વર્લ્ડ એન્ડ શો ધ પાથ. સામાન્ય જનતા જનાર્દનને રસ્તો બતાવવાનો કે આવી રીતે જીવન જીવી શકાય છે. પ્રભુપાદ પણ એમના ભાવાર્થમાં કહે છે ને, રાજાનું કર્તવ્ય શું છે. આપણને બધાને એવું થાય કે એ તો રાજાઓ માટે છે, આપણા માટે નથી. આપણે ક્યાં રાજા છીએ? ના, ઇનડાયરેક્ટલી આપણના બધાના
સંરક્ષણમાં કોઈને કોઈ આત્માઓ આપેલા છે આપણને. આપણા ઘરે આવેલા બાળકો, આપણા ઉપર ડિપેન્ડન્ટ આપણા કુટુંબીજનો, અથવા આપણા કાર્યોથી આપણા શબ્દોથી જે પ્રભાવિત થઈ શકે છે એવા આપણા સમાજના લોકો, આપણા પડોશીઓ, અથવા આપણા વ્યવસાયમાં આપણે સાથે કામ કરનારા કોઈ પણ, ઇનફેક્ટ ટિલ ધેટ કે તમારા ઘરે કોઈ કામવાળા કે કામવાળી આવતી હોય એ પણ, કેન યુ ઇમેજિન? એક માતાજીનો સરસ ફીડબેક હતો. એ શું કહેતા હતા કે આપણે એક વખત પ્રસાદમની વાત થતી હતી અને શા માટે ભોગ ધરાવવો જોઈએ એની વાત થતી હતી, અને એ વખતે એમના ઘરમાં ઓડિયો વિડીયો ઓન હતો અને એમના ઘરમાં કોઈ કામવાળા બેન જે છે એ વોટ એવર કંઈક કચરા પોતા કંઈક કરતા હશે અને એમને સાંભળ્યું અને સી સ્ટાર્ટેડ, એને એના ઘરે પણ ભોગ લગાવવાનું ચાલુ કરી દીધું કે અરે પાપ લાગે ને કે એના વગર ખાઈએ તો. અને એમને ફીડબેક આપ્યો અને ફરીથી પછી એને વધારે પ્રેરણા આપી કે લે તને માળા આપું છું, તું માળા કર. અને સી સ્ટાર્ટેડ ચેન્ટિંગ, યુ નો. એટલે ધીસ હેપન્સ. એટલે આપણે રાજા કઈ રીતે છીએ? આપણે આપણા ફિલ્ડમાં આપણાને જોઈને બીજા અનુકરણ કરી શકે એવી પરિસ્થિતિમાં આપણી પણ જવાબદારી બને છે કે આપણે અનુકરણીય જીવન જીવીએ કે જેને જોઈને કોઈને પ્રેરણા મળે. એટલે યુધિષ્ઠિર મહારાજ રાજા બન્યા છે શેના માટે બન્યા છે? કે મોટા ભાગની પ્રજા જે છે એ ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં બંધાય નહીં એવી શ્રી કૃષ્ણજીની ઈચ્છા છે. એટલા માટે શ્રી કૃષ્ણજી મને રાજા બનાવવા માંગે છે અને એટલા માટે બાય ધ ઓર્ડર ઓફ શ્રી કૃષ્ણ, બાય ધ વિલ ઓફ શ્રી કૃષ્ણ, આઈ વિલ એક્સેપ્ટ ધીસ રિસ્પોન્સિબિલિટી. આ જવાબદારી હું સ્વીકારવા માટે એટલે તૈયાર છું કારણ કે શ્રી કૃષ્ણ ચાહે છે. વાસુદેવા અનુમોદિત. ધીસ ઇઝ વેરી સટલ. અત્યારે તો કેવું હોય કે ધન કે પોઝિશન કે કઈ મળતું હોય તો કે જોઈએ છે, નહીં કે કૃષ્ણ વોન્ટેડ મી ટુ બી એન એક્ઝામ્પલ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને પિતૃ પૈતામહમ રાજ્યમ, પિતા અને પિતામહની પરંપરાથી જે એમને રાજ્ય મળ્યું છે કેવી રીતે? એમને કીધું ધર્મેણ, રાજાના નિયમો અને સિદ્ધાંતો અનુસાર. ચકાર એટલે કે પ્રશાસન કર્યું. બહુ સરસ. ધર્મેણ, ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે જનકાદી રાજાઓએ આ રીતે જીવન યાપન કરીને મને પ્રાપ્ત કર્યા છે. જનકજી પણ રાજા હતા અને સ્ટીલ હી વોઝ હાઈલી એડવાન્સ ઇન સ્પિરિચ્યુઅલ સાયન્સ. એ વખતે પણ મોટા મોટા તીર બાણ છોડી શકવા કે મોટા મોટા અસ્ત્રો લાઈક વરુણાસ્ત્ર, વાયુઅસ્ત્ર, અગ્નેયાસ્ત્ર, આ બધું છોડી શકવું એ ઠીક છે, ઇટ વોઝ અ સાયન્સ, પણ ઇટ વોઝ સ્ટીલ અ મટીરિયલ સાયન્સ. એ ભૌતિક વિજ્ઞાન હતું. જો અશ્વત્થામા પણ બ્રહ્માસ્ત્ર છોડી શકે અને એની કોઈ આધ્યાત્મિક વિકાસ ના હોય તો એને મહાન નહોતો ગણવામાં આવતો. એટલે ધર્મેણ ચકાર, નીતિ નિયમો જે રાજ શાસનના એના સિદ્ધાંત અનુસાર. યુધિષ્ઠિર મહારાજમાં ભગવાનનો અનુગ્રહ હતો, શ્રી કૃષ્ણજીનો, અને એના કારણે એમનામાં રાજ્ય કરવાના, શાસન કરવાના, પાલન કરવાના બધા જ ગુણો હતા અને એમનામાં કોઈ દોષ હતો નહીં. બધા જ દોષોનો એમના ચારિત્રમાં અભાવ હતો. એટલે એમને વિભુ કીધા છે, અહીંયા આગળ સમર્થ કીધા છે. હવે તમારા ઉપર જવાબદારી હોય, તમે કેટલાક લોકોના લીડર હો અને છતાંય તમારામાં કોઈ અવગુણ હોય તો મોટા ભાગે ચાન્સ એવા છે કે તમારી નીચે જે છે અથવા ફોલો કરે છે એમનામાં એ અવગુણો ચોક્કસ જશે. ગુણો જશે કે નહીં એ સેકન્ડ મેટર છે. અવગુણો ચોક્કસ ટ્રાન્સફર થાય, રાઈટ? પણ યુધિષ્ઠિર મહારાજમાં બિલકુલ અવગુણોનો અભાવ હતો. અને પ્રભુપાદ કેવું સરસ કહે છે કે યુધિષ્ઠિર મહારાજ માત્ર પેલા ટેક્સ કલેક્ટર નતા, કર સંગ્રહ કરતા. એ રાજાના કર્તવ્ય પ્રતિ સદૈવ સચેષ્ટ હતા, એકદમ સજાગ. જેવી રીતે ભગવાન શ્રીરામ રાતના પેલો વેશ પલટો કરીને નગરચર્યા કરતા હતા, ખબર છે ને, એમનું આવે છે. અને જ્યારે સાંભળે છે કે પેલો ધોબી એની પત્નીને ગમે તેમ કહે છે કે શ્રીરામે તો સ્વીકાર કરી પણ હું તારો સ્વીકાર નહીં કરું, તો માત્ર રાજાના પદની ગરિમા જાળવવા માટે એમને સીતાજીનો ત્યાગ કર્યો. એમને ચોક્કસ વિશ્વાસ હતો
અને આમ જોવા જાવ તો એમને કશું જ સ્થાપિત કરવાની જરૂર નહોતી. એમનું ચરિત્ર નિષ્કલંક હતું. બધાને ખબર હતી. પણ રાજા તરીકે એક સાચો દાખલો બેસાડવા, કારણ કે જનતા જનાર્દન જે છે એમને જન્મ મૃત્યુના ચક્રમાં પાછું ના આવવું પડે, એટલે એમનું જીવન એકદમ, જેને કહેવાય ને પેલી વ્હાઈટ ચાદર હોય એની ઉપર એક ડોટ બી કાળો ના હોય એટલું સરસ, સ્પોટલેસ, એવું જીવન જીવવાનો પ્રયત્ન કરતા. યુધિષ્ઠિર મહારાજ જે છે એ પોતાના કર્તવ્ય તરફ એકદમ સચેષ્ટ હતા. અને પ્રભુપાદ કહે છે રાજા, પિતા અથવા ગુરુ એ ત્રણેયની પોઝિશન સરખી છે. એટલે વી હેવ ટુ બી વેરી ક્લિયર કે આપણે બીજાને કેવી રીતે ગાઈડ કરી રહ્યા છીએ, એઝ અ રાજા, એઝ અ પિતા, એઝ અ ગુરુ. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે તમે સવારમાં જપમાં આવો છો, સરસ વિડીયો ઓન રાખીને તમે જપ કરતા હો, તમને ખબર નથી પણ તમને જોઈ રહ્યા હોય ઘણા બધા, રાઈટ? સો મેની પીપલ લુક એટ યુ અને એનાથી પ્રેરણા મળતી હોય, અરે આ તો છે, એ તો બહુ જૂના ડિવોટી છે, કેટલા ધ્યાનથી જપ કરે છે, કેટલી સરસ એમનું પોસ્ચર છે, રાઈટ? સો ધેટ ઇઝ અ મેટર ઓફ ગિવિંગ એન ઇન્સ્પિરેશન. એટલે આપણી જવાબદારી એ ઓછી નથી. માત્ર એટલું નથી કે આપણે આપણી જપ બરાબર કરીએ, હા એ તો મહત્વનું જ છે, પણ આપણે બીજાની સેવા પણ કરી રહ્યા છીએ. તો ધેટ વી શુડ ડુ વેરી એટેન્ટિવલી. અને પ્રભુપાદ કહે છે રાજાને પ્રજાની સામાજિક, રાજનીતિક, આર્થિક અને આધ્યાત્મિક ઉત્થાન માટે ની બધું જ જોવું પડે છે. એટલે એવું નહીં કે પ્રજાને માત્ર ખાવાનું આપી દેવાનું, ફ્રી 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 ફ્રી. અત્યારે તો એવું હોય ને, ઇલેક્શન આવે એટલે ફ્રીના પેલા ડંકા વાગે, આ ફ્રી, પેલું ફ્રી, ઓલું ફ્રી. નહીં. અને આર્થિક વિકાસ એકલો નહીં, સામાજિક વિકાસ એકલો નહીં, આધ્યાત્મિક ઉત્થાન પણ જરૂરી છે. પ્રભુપાદ તો બહુ સરસ કહે છે રાજાએ જાણવું જોઈએ કે મનુષ્ય જીવન બધા આત્માને ભૌતિક બંધનમાંથી મુક્ત કરવા માટે છે. ઓ માય ગોડ, કેન યુ ઇમેજિન? આપણે બધાએ જાણવું જોઈએ કે ઇન વન ઓર અધર વે વી આર અ લીડર, યુ નો. અને આપણે એવું જાણવું જોઈએ કે મનુષ્ય જીવન જે છે એ આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્રમાંથી છૂટવા માટે છે. મનુષ્ય જીવન જે છે આધિ ભૌતિક, આધિ દૈવિક, આધિ આત્મિક ક્લેશોમાંથી બહાર નીકળવા માટે છે. એ આપણે જાણવું જોઈએ. રાજાઓએ જાણવું જોઈએ એટલે એવું નહીં કે ખાલી નેતાઓ જાણે તો ચાલે. ના, ઇન ઓલ વન ઓર અધર વે વી આર એન એક્ઝામ્પલ ફોર અધર્સ. વી મસ્ટ નો. કારણ કે જેટલા લોકો આવું વધારે જાણશે, એવા લોકોના મત દ્વારા જે લોકો ચૂંટાઈને આવશે એ સારા હશે. નહીં તો પ્રભુપાદે એન્ડમાં કીધું ને કે નેતાઓની ક્વોલિટી કેમ ખરાબ છે? કારણ કે એમને જે ચૂંટી રહ્યા છે એ લોકો જેને કહેવાય કે સાચી રીતે એમને પણ જીવનનું ધ્યેય ખબર નથી. એટલે આપણે પહેલા આપણા ધ્યેયની ખબર હોવી જોઈએ. અને પછી કહે છે કે એનો ધર્મ છે કે પ્રજાની સારી રીતે દેખભાળ કરે અને એ રીતે પ્રજા જે છે એ સિદ્ધિની ચરમ અવસ્થાને પ્રાપ્ત કરી શકે. સિદ્ધિની ચરમ અવસ્થા શું છે? સિદ્ધિની ચરમ અવસ્થા છે કે વાસુદેવ શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય સેવાની પ્રાપ્તિ, કે જે ગેરંટી છે કે જેનાથી વ્યક્તિ જઈ શકે, રાઈટ? સો આપણે જોવાનું છે કે આપણી સાથે જે કોઈ પણ આવે અથવા તો આપણને જોવે તો એને પણ પ્રેરણા મળે કે જપ કરવા જોઈએ. જપ કરતા હોય તો એને જપ વધારવાની ઈચ્છા થાય. અને એવી રીતે ધીરે ધીરે કરીને પ્રભુપાદના આદેશ પ્રમાણે ઇફ somebody reaches to 16 rounds, then પ્રભુપાદે તો બહુ સિમ્પલ કીધું છે, 16 માળા કરો તો સ્વાભાવિક રીતે તમે 4 નિયમોનું પાલન કરશો અને સ્વાભાવિક રીતે તમે જીવનના અંતે ભગવદ્ધામ પાછા જઈ શકશો, રાઈટ? તો આ સિદ્ધિની ચરમ અવસ્થા છે. મનુષ્ય જીવન જે છે ખોટનો સોદો છે. ખોટના સોદાનો સારો ઉપયોગ કરી જાણવો એ આપણી ચતુરાઈ છે. અને એ ચતુરાઈ કેવી રીતે છે એ આપણે આપણા જીવનમાં ઇમ્પ્લિમેન્ટ કરીને બતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એ રીતે આપણે બીજાને પણ જીવવા માટે પ્રેરણા આપવી જોઈએ. મહારાજ યુધિષ્ઠિર જે છે આ બધા નિયમોનું દ્રઢતાથી પાલન કરતા હતા. અને આગળના અધ્યાયમાં પણ આપણને ખબર પડશે કે એમણે ખાલી નિયમોનું પાલન નથી કર્યું, પરંતુ પોતાના જે આ વૃદ્ધ કાકા હતા એમની સહમતિ પણ પ્રાપ્ત કરી છે. એમનું હૃદય જીતી લીધું છે. નહીં તો એવું બને નહીં કે વિદુરજી આવે, 2-4 દાડા રહે, આખી જિંદગી વિદુરજી પ્રીચિંગ કરતા હતા પણ અસર ના થઈ. કેમ છેલ્લે અસર થઈ? એની પહેલા એમને સત્સંગ સાંભળ્યો હતો, એટલે એમને એમની સહમતિ પ્રાપ્ત કરી હતી. રાજનીતિક મામલોમાં
મામલાઓ જે હતા એમાં એ અનુભવી હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ એની પુષ્ટિ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણ જે ભગવદ્ ગીતા આપનારા છે એમને પણ એની પુષ્ટિ કરી છે. અને આ રીતે યુધિષ્ઠિર મહારાજ આદર્શ રાજા હતા અને આવા પ્રશિક્ષિત રાજાને આધીન એક જેને કહેવાય ને સર્વશ્રેષ્ઠ રાજતંત્રની સરકાર હતી. પ્રભુપાદ તો હંમેશા કહે છે કે લોકતંત્ર એકદમ જેને કહેવાય નીચામાં નીચી કક્ષાની રાજનીતિ છે. આપણને બધાને એમ થાય કરે આ પ્રભુપાદ શું બોલે છે, આ કઈ સમજમાં નથી આવતું. યસ, પ્રભુપાદ કહે છે લોકતંત્રમાં, કારણ કે મોટા ભાગની જે પ્રજા હોય 90-95% એને બુદ્ધિ જ ના હોય, એને ખબર જ ના હોય, કોઈ દિવસ ભગવદ્ ગીતા ભાગવતમ અધ્યયન ના કર્યું હોય, મનુષ્ય જીવન કેટલું કિંમતી છે ખબર ના હોય, એવા લોકોને થોડુંક કંઈક મળી જાય તો એને વોટ આપી દે. આ આપણું કામ થાય ને આને આપી દો વોટ, અથવા તો આપણા સમાજે કીધું છે કે આ આપણા સમાજ વાળો છે એને વોટ આપી દો. રાઈટ, લાઈક ધેટ. એટલે કે લોકતંત્ર બહુ જ ખતરનાક છે. એમાં માત્ર લોકોને લોભાવવા વાળા લોકો ઉપર આવે છે. પણ રાજતંત્ર હતું એમાં જ્યારે ઇનફેક્ટ છેલ્લે એ થોડુંક અપભ્રંશ થઈ ગયું, પણ અધરવાઇઝ પ્રભુપાદ કહે છે કે બહુ સર્વશ્રેષ્ઠ સરકાર હતી અને આધુનિક ગણતંત્ર અને સરકારો કરતા એ ઘણું સારું હતું. કારણ કે રાજાને દર 5 વર્ષે વોટ માંગવા જવું પડતું નહોતું. રાજાને સિક્યોરિટી હતી કે હી ઇઝ ધેર ટીલ એટર્નિટી, ટીલ હી લીવ્સ. રાઈટ, અને એના કારણે એ પ્રજાના સારા માટે બધા જ પ્રયત્નો કરતો હતો કે પ્રજાને કેવી રીતે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવી શકાય. પ્રભુપાદ ઇઝ વેરી ક્લિયર. અને કળિયુગમાં મોટા ભાગના લોકો પ્રભુપાદ કહે છે કે જન્મજાત શૂદ્ર છે, કલૌ શુદ્ર સંભવા. કેમ શુદ્ર છે? તો કે આપણને જીવનનું મહત્વ નથી ખબર. એટલે લગભગ 99% લોકો જે છે એ ભલે આમ કહેવાય કે આ ફલાણા કુળમાં જન્મ છે, પેલા કુળમાં જન્મ છે, ગમે તેવા સારા કુળમાં જન્મ હોય, તમે જુઓ છો કે આજકાલના યુવાનો દારૂના રવાડે ચડી જાય છે કે કોઈ પણ ખોટી સોબતમાં ફસી જાય છે કે પોતાના જીવનનું ધ્યેય ભૂલી જાય છે. ભલે સારા હોય પણ ધ્યેય શું છે ખબર ના હોય તો એઝ ગુડ એઝ પ્રભુપાદ કહે છે ને, ઇફ યુ આર નોટ કૃષ્ણ કોન્શિયસ ધેન યુ આર, શું છે પ્રભુપાદના શબ્દોમાં એક શબ્દ શું વાપરે છે? ડોંકી. ડોંકી. રાસ્કલ. પ્રભુપાદ ઇઝ વેરી વેરી બ્લન્ટ, એકદમ ક્લિયર. એટલે પ્રભુપાદ કહે છે કે આ લોકો નિમ્ન કુળમાં ઉત્પન્ન છે. નિમ્ન કુળ એટલે કે એમના માતા પિતા પણ એમને નથી શીખવાડતા જીવનનું મહત્વ શું છે. ભલે કહેવાતા ઘણા મોટા જેને કહેવાય બ્રાહ્મણો હોય ને વૈશ્ય હોય ને ક્ષત્રિય હોય ને, પણ કશું શીખવાડે જ નહીં બાળપણથી કે ભાઈ ભગવદ્ ગીતા અધ્યયન કર, જીવનનું શું મહત્વ છે. એટલે નિમ્ન કુળ કહે છે પ્રભુપાદ એને. અને અભાગી છે અને કુસંગતિમાં રહેવા વાળા છે. કુસંગતિ એટલે શું? જે સંગતિમાં ક્યારે એવી ચર્ચા ના થાય કે મનુષ્ય જીવનનું શું મતલબ છે, શું ધ્યેય છે, એવી ચર્ચા ના થતી હોય તો એ સંગતિને કુસંગતિ કહેવાય છે. હરે કૃષ્ણ, પ્લીઝ કીપ મ્યુટ. અને જીવનના પરમ ઉદ્દેશની એમને ખબર હોતી નથી અને એટલા માટે એમના કરેલા મતદાનનું કોઈ મહત્વ નથી, પ્રભુપાદ કહે છે. ને એકદમ ગેર જિમ્મેદારીથી વાળા મતોથી જે પ્રતિનિધિને જેને કહેવાય કે સિલેક્ટ કરવામાં આવે છે, ચૂનવામાં આવે છે, એ બિલકુલ જવાબદાર ના હોય. એટલે ક્યાં મહારાજા યુધિષ્ઠિર અને ક્યાં આજકાલનું નેતૃત્વ. રાઈટ, તો આના દ્વારા આપણા માટે એક બહુ જ મોટો પોઈન્ટ છે. વોટ એક્ઝામ્પલ વી આર ગિવિંગ, વોટ એક્ઝામ્પલ વી આર ગિવિંગ. તમને બધાને આશ્ચર્ય થશે બોલો કે હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ છે, એ દર મહિને એમના આખા મહિનાનો અહેવાલ આપે છે એમના શિષ્યોને. કેન યુ ઇમેજિન? ગઈકાલે આઈ સેડ આઈ થિંક ઇન 18 days ઓલ્સો. બહુ જબરજસ્ત. કે એ કેવી રીતે જીવન જીવી રહ્યા છે, એમને એમનો મહિનો કેવી રીતે વિતાવ્યો. ધેટ ગિવ્સ ઇન્સ્પિરેશન. જુઓ, એમને આગલા મહિનાનો વૃત્તાંત આપ્યો છે. ગયા મહિનામાં મારી રેગ્યુલર સાધના ઉપરાંત મેં 36 ક્લાસ આપ્યા, એ લખે છે, અને 60 અલગ અલગ મીટિંગ એટેન્ડ કરી, અને આ બંને ભેગા થઈને ટોટલ 79 કલાક ને 45 મિનિટ. તમે જુઓ હિસાબ શું રાખે છે. આપણે રાખીએ છીએ આપણા પૈસાનો હિસાબ. ઓકે, પૈસા ઇમ્પોર્ટન્ટ છે, જીવનની ક્ષણો મહત્વની છે. રાઈટ, એક એક ક્ષણનો હિસાબ. 79 કલાક અને 45 મિનિટ સુધીનું એમનું જેને કહેવાય ને કે ડિટેલિંગ છે. આટલા કલાક એમને ક્લાસ આપ્યા, 36 ક્લાસ અને 60 મિટિંગમાં. પછી 38 ગ્રુપ દર્શન અને 254 પ્રાઇવેટ દર્શન આપ્યા. જુઓ આંકડા કેટલા સટીક છે. અને ટોટલ 670 માળા અને ઉપર 42 મંત્ર. એવું નહીં કે માળાઓ જ ગણી છે, અલગના એની ઉપરના લોકો ઘણી વાર કે હું તો આખો દિવસ છે ને કામ કરતા કરતા આપણે હરે કૃષ્ણ ચાલુ જ હોય છે, ગણવાની જરૂર નથી. નો, કાઉન્ટિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ. કાઉન્ટિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ. જો એ લખે છે મહિનામાં 670 માળા અને 42 મંત્ર,
એટલે 21 કરતા વધારે માળા રોજની કરી છે એમને ગયા મહિનામાં. હા, અને એમ લખ્યું છે શ્રીમદ ભાગવતમ રોજે વાંચ્યું છે અને રોજે 1 કલાક રાત્રે, અને એના ઉપરાંત 1 થી 2 ચેપ્ટર ચૈતન્ય લીલાના કોઈ પણ ચૈતન્ય લીલામૃતની બુકમાંથી વાંચ્યા છે. અને અત્યારે એ ભક્તિ વેદાંત ડિગ્રી મેળવવા માટે ભાગવતમના 8મા સ્કંદનું અધ્યયન કરી રહ્યા છે. રોજ સવારે પ્રસાદ લેતી વખતે એ શ્રીલા પ્રભુપાદના લેક્ચર સાંભળે છે, અને ગયા મહિનામાં 1લી તારીખથી લઈને 31 તારીખ સુધીમાં એમને શ્રીલા પ્રભુપાદના 20 લેક્ચર સાંભળ્યા છે. કેન યુ ઇમેજિન ધીસ હી ઇઝ પ્રોવાઇડિંગ એવરી મંથ. હું જ્યારથી મને એમનું શિષ્યત્વ પ્રાપ્ત થયું છે ત્યારથી એવરી મંથ હી સેન્ડ્સ ઇટ. હાઉ હી ઇઝ લિવિંગ, રાઈટ? ધીસ ઇઝ ધ એક્ઝામ્પલ વી હેવ ટુ ક્રિએટ ઇન અવર લાઈફ. મેં મારા જીવનનો મારી ક્ષણો આજના 24 કલાકનો શું હિસાબ છે? ઇફ વી કીપ ધીસ, ધેન આપણા બાળકોને ખબર પડે. દાખલા તરીકે જેના પિતા છે ને બહુ જ હિસાબમાં પક્કા હોય ને, એના છોકરા જોતા હોય કે પપ્પા માગશે કે આ એને આટલા રૂપિયા આપ્યા, પછી પાછા આવે કે કેટલાનું શું આવ્યું, આનું કેટલું આવ્યું, આનું કેટલું આવ્યું. તમે તમારા જીવનની ક્ષણોનો હિસાબ એવો રાખશો. દાખલા તરીકે પ્રભુપદાને અહીંયા રાજા, પિતા અને ગુરુ માટે કહે છે, રાઈટ? તો તમારા બાળકો પણ સમજશે કે જીવનની એક એક ક્ષણ કેટલી કિંમતી છે. અને ધેટ્સ હાઉ વી શુડ લીવ અવર લાઈફ. આજના જીવનમાં, આજના દિવસમાં કેટલી માળા કરી, આજના દિવસમાં કેટલું શ્રવણમ કર્યું, આજના દિવસમાં કેટલું વાંચન કર્યું, આજના દિવસમાં મેં શું સેવા કરી, એડમિન, કોહોસ્ટ, પ્રીચિંગ, શું સેવા કરી, બધો હિસાબ. સો ઇન્સ્પાયરિંગ. આજે હી મસ્ટ બી ઇન ધ રેન્જ ઓફ આઈ થિંક 75, અને અડધું શરીર લકવાગ્રસ્ત છે, અને સ્ટીલ કેન યુ ઇમેજિન? અને હિસાબ આપવાનો પાછું એવું નહીં પોતે ગુરુ છે તો એમને ભાઈ તમે શું કર્યું, તમે શું કર્યું, પોતાના જીવનનો પણ હિસાબ આપે છે. ધીસ ઇઝ વોટ ઇઝ ઇન્સ્પાયરિંગ એન્ડ ધીસ ઇઝ વોટ વી શુડ ઇમ્પ્લિમેન્ટ ઇન અવર લાઈફ. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમરીશ પટેલ પ્રભુ, પરેશ શાહ પ્રભુ, વેલુબા વાઘેલા પ્રભુ, દર્શના રાજગોર માતાજી, નિર્મલા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, મધુસૂદન ઠક્કરજી, અનિતાજી, કીર્તિ કુમાર પ્રભુ, લક્ષ્મીદાસ પ્રભુ. હરે કૃષ્ણ. જય હરે કૃષ્ણ. નમ્રતાજી હરે કૃષ્ણ. વિલાસ વિસ્મુતે પ્રભુ હરે કૃષ્ણ. ચારુલતાજી, દિગ્નેશ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને બાકી બધા જ એમના વિડીયો ઓફ છે. લેટ મી સી. ઓકે, દરેકનો ધન્યવાદ છે. દંડવત પ્રણામ. બધાને વિનંતી છે કે 17મી તારીખે સવારના બ્રહ્મ મુહૂર્તમાં જપ કરવાનું પ્લાનિંગ કરી લેજો. પ્લીઝ ડુ જોઈન ઇન ધ મોર્નિંગ જપ. ઘણા બધા તો રેગ્યુલર કરે છે, પણ બીજા બધાને 17મી માટે ખાસ આહ્વાન છે. ઓકે, ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.